नमस्कार विद्यार्थी मित्रों, आज नो अभ्यास गुजराती व्याकरण। विद्यार्थी मित्रों, गया लेक्चर में व्याकरण की शुरुआत करी, तेमा स्वर व्यंजन एटले के ध्वनि श्रेणी विषे चर्चा करी। मित्रों, ध्वनि एटले शू ते आपने जोई गया कि ध्वनि एटले अवाज, तेमा स्वर अने व्यंजन नो समावेश थाय छे तेनी वात करी हती। स्वर कोने कहेवाय ते जोयुं, कोईपण अन्य ध्वनिनी मदद वगर उच्चार थई शके तेने स्वर कहेवाय। त्यार पछी कुल 11 स्वरो छे ते वात करी। एना पछी स्वरना पण बे प्रकार, ह्रस्व स्वर अने दीर्घ स्वर, ए विषे जोई गया। टूंको उच्चार थतो होय तो ह्रस्व स्वर, ह्रस्व करता लांबो उच्चार थतो होय तो दीर्घ स्वर, बधी ज वात आपणे करी। त्यार पछी व्यंजननी शरूआत करी हती अने तेमा आपणे जोयुं हतुं के व्यंजन जे ध्वनिओनो उच्चार स्वरनी मेळवणीथी थई शके तेने व्यंजन कहे छे। एनो अर्थ ए लईए के व्यंजननो उच्चार करती वखते तेमा स्वरनी मेळवणी करवी ज पड़े तो ज व्यंजननो उच्चार थाय छे। एटले के व्यंजन ए स्वतंत्र नथी, ते अन्य ध्वनि घटक ऊपर सहाय राखे छे। तो विद्यार्थी मित्रों, हवे व्यंजननी विगते वात करिए। विद्यार्थी मित्रों, व्यंजन एटले कक्कामां कथी ज्ञ सुधी आवता मूळाक्षरो, तो बधा ज व्यंजन छे। तो हवे आपणे तेनो अभ्यास करिए। क, ख, ग, घ, अंग। मित्रो, छेल्लो जे छे તે મૂળાક્ષરનો ઉચ્ચાર થાય છે અંગ। ફરીથી ક, ખ, ગ, ઘ, અંગ। ત્યાર પછી ચ, છ, જ, જ, જં। અહીંયા ઉચ્ચાર થાય છે અંગ, અહીંયા થાય છે જં। મિત્રો, તો આ બંને પણ व्यंजन छे। त्यार पछी ट, ठ, ड, ढ, अण। त, थ, द, ध, न। प, फ, ब, भ, म। य, र, ल, व। स, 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 ह, अळ। क्ष अने ज्ञ। तो मित्रो, ज्यारे क्ष बोलाय छे त्यारे तेनी अंदर केटला ध्वनि घटको समायेला छे? क अने स। क अने स बन्ने ध्वनि घटक भेगा थाय छे त्यारे क्षत्रियनो क्ष बने छे। तेवी ज रीते मित्रो, ज्ञ एनी अंदर ज अने जं बे ध्वनि घटको रहेला छे। जे अहीं आपणे उच्चार जोयो जं,
बराबर एज छे तो ज वत्ता जन बराबर आखो कयो अक्षर बने छे ज्ञ तो ज्ञना ध्वनि घटक कया कया छे ज अने जन ज्यारे क्ष ना क अने स विद्यार्थी मित्रों अहीं आपणे आ बधा व्यंजननी वात करी के आ बधा ज व्यंजनो छे त्यार पछी आगळ जोईए विद्यार्थी मित्रों जेम के क क नी वात करीए तो क स्वर छे के व्यंजन तो व्यंजन आपणे शरूआतमां जोयुं के व्यंजन स्वतंत्र नथी एटले के ते बीजा उपर आधार राखे छे बीजा पर एटले तो व्यंजनमां ओछामां ओछो एक स्वर समायेलो होय छे जेम के क नी वात करीए तो क नो उच्चार करती वखते क वत्ता अ बोलाय छे मित्रों ज्यारे आपणे क बोलीए छीए त्यारे तेनी पाछळ अ पण बोलाय छे एटले क ना ध्वनि घटक कया कया छे क वत्ता अ तो एवी ज रीते आगळ जोईए का नी वात करीए ज्यारे का नो उच्चार करीए छीए ત્યારે ક તો બોલાય છે પણ તેની પાછળ આ બોલાય છે એટલે ક વત્તા આ ત્યાર પછી કી કને રસવાય કી કીની વાત કરીએ તો ક વત્તા ઈ પણ મિત્રો અહીંયા રસવાય છે એટલે કયો ઈ આવશે નાનો ઈ આવશે કારણ કે ત્યાં એનો ઉચ્ચાર કેવો થાય છે ટૂંકો થાય છે એટલા માટે નાનો એ છે ત્યાર પછી કી ક વત્તા ઈ મોટો એ છે કારણ કે અહીંયા રસ્વ કરતાં લાંબો ઉચ્ચાર છે એટલા માટે ત્યાં મોટો એ છે કુ ક વત્તા ઉ રસવાઉ છે નાનો ઉ ફરીથી કુ ક વત્તા મોટો ઉ દીર્ઘઉ છે એટલા માટે મોટો ઉ છે ત્યાર પછી કે ક વત્તા એ બંને ભેગા થાય ત્યારે કે બોલાય છે આપણે ઉચ્ચાર કરી શકીએ છીએ કે એમ બોલીએ ત્યારે સૌ પ્રથમ ક બોલાય છે અને તેના પછી એ બોલાય છે ત્યાર પછી મિત્રો કઈ કઈનો ઉચ્ચાર કરીએ ત્યારે સૌ પ્રથમ ક બોલાય છે તેના પાછળ ઐ બોલાય છે એટલે ક વત્તા ઐ કોનો ઉચ્ચાર કરીએ ત્યારે સૌ પ્રથમ ક બોલાય છે પાછળ ઓ બોલાય છે એટલે કો બને છે ત્યાર પછી જ્યારે કૌની વાત કરીએ મિત્રો ત્યારે પણ ક બોલાય છે વત્તા તેની પાછળ ઔ ત્યારે કૌ બને છે ક વત્તા ઔ બરાબર કૌ તેવી જ રીતે કમ કમનો ઉચ્ચાર કરીએ ત્યારે પહેલાં ક બોલાય છે વત્તા અમ ત્યાર પછી ક્રુ ક્રુનો ઉચ્ચાર કરીએ ત્યારે સૌ પ્રથમ ક બોલાય છે વત્તા રુ એટલે ક્રુ ત્યાર પછી ક્ર ક્રનો ઉચ્ચાર કરતી વખતે આપણે બોલીએ ત્યારે જ ખબર પડે છે કે ક્ર તેમાં ક વત્તા ર વત્તા અ ત્રણ ભેગા થાય ત્યારે ક્ર બને છે તો ક્રના ધ્વનિ ઘટક કેટલા છે ત્રણ ક વત્તા ર વત્તા અ ત્યારે શું બોલાય છે ક્ર વિદ્યાર્થી મિત્રો આવી રીતે ધ્વનિ ઘટકો છૂટા પડે છે અહીંયા તમને એક પ્રશ્ન થતો હશે
કે ક બોલતી વખતે જે ક વત્તા અ બે ધ્વનિ ઘટક છૂટા પડે છે તેમાં સ્વર કોણ છે અ વ્યંજન ક એની નીચે કંઈક નિશાની કરેલી છે તો એ ક કેવો છે ફોડો છે તો પ્રશ્ન થાય કે અહીંયા ક ફોડો છે અહીંયા નથી તો એ સમજવાનું છે અહીંયા બધા જ ક ફોડા છે કારણ કે જ્યારે આ સંપૂર્ણ ક વ્યંજન બને છે તો ક્યારે બને છે તો આ કની અંદર ફોડો ક અને અ એ બંને ભેગા છે આમાં ત્યારે ક બને છે હવે કમાંથી એના બંને ધ્વનિ ઘટકો આપણે અહીંયા છૂટા પાડીએ છીએ એટલે ક ખોડો બને છે અને એની બાજુમાં અ નામનો સ્વર રહેલો હોય છે એટલે ક વત્તા અ બંને ધ્વનિ ઘટક ભેગા થાય છે ત્યારે સંપૂર્ણ એવો કમળનો ક બને છે એટલા માટે અહીંયા બધા જ વ્યંજન ખોડા આપેલા છે સ્વર હંમેશા સ્વતંત્ર છે એટલે ત્યાં ખોડાની નિશાની કરવાની હોતી નથી મિત્રો આગળ જોઈએ અહીંયા એક નોંધ કે કોઈપણ શબ્દના ઉચ્ચારને ધ્યાનમાં રાખી ધ્વનિઓ છૂટા પાડવા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કોઈપણ શબ્દના ઉચ્ચારને ધ્યાનમાં રાખી ને ધ્વનિઓ છૂટા પાડવા જેમ કે કંપાસ નામનો શબ્દ છે કંપાસ તો આપણે એનો ઉચ્ચાર કરીએ તો સૌથી પહેલાં બોલાય છે ક થઈ ગયો ખોડો ક વત્તા કના પર માથે મીંડું છે અનુસ્વારનો ઉચ્ચાર અહીંયા થાય છે કમ એટલે પહેલાં વ્યંજન જે છે ક એ તો ક વત્તા આવી ગયો એટલે ક થઈ ગયો ક પછી શું બોલાય છે મ અનુસ્વાર માટે શું બોલાય છે મનો ઉચ્ચાર થાય છે એટલે ક વત્તા અ એટલે કની વાત થઈ અનુસ્વાર છે એનો ઉચ્ચાર થાય છે મ કારણ કે આપણે બોલીએ છીએ કમ પછી બોલીએ છીએ પાસ તો કમ ક વત્તા અ વત્તા મ કમ વત્તા પાસ એ તો આવડે જ પ ને કાનો પા તો સૌ પ્રથમ વ્યંજન મૂકી દેવાનો પ વત્તા કાનો છે એટલે પની પાછળ શું બોલાય છે આ પ વત્તા આ છેલ્લે રહ્યો સ એટલે સ તો ક વત્તા અ વત્તા મ વત્તા પ વત્તા આ વત્તા સ એટલે કંપાસ તો આવી રીતે કોઈપણ શબ્દના ઉચ્ચારને ધ્યાનમાં રાખી અને તેના ધ્વનિઓ છૂટા પાડવાના છે તો મિત્રો આ થઈ ધ્વનિ ઘટકની વાત વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલાક ધ્યાનમાં રાખવાના ધ્વનિ ઘટકો છે જે તમારે PDF ફાઇલમાંથી જોઈ અને વ્યાકરણની નોટબુકમાં ઉતારવાના રહેશે તો આજનો અભ્યાસ અહીંયા સુધી રાખીએ છીએ આગળનો અભ્યાસ આવતા લેક્ચરમાં તો મિત્રો આવતા લેક્ચરમાં તમને આ બધા જ ધ્વનિ ઘટકો સમજાવવામાં આવશે તો મિત્રો આજનું હોમવર્ક PDF ફાઇલમાંથી જોઈ વ્યાકરણની નોટમાં સારા અક્ષરે લખી નાખવું અહીંયા સુધી રાખીએ છીએ જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ